જો એટલે આમાં પાણી જેટલું ભરાયું બરોબરનું આખું ખેતર એકદમ તલાય જ થઈ ગયું જબરજસ્ત. જ્યાં જોયે ત્યાં પાણી પાણી હે એટલે બધું. ધીરુભાઈ કઈ શાકભાજી લઈને આવે. આ નેરમાંથી પણ પાણી જબરજસ્ત જઈ રહ્યું છે. બધું એક જ સરખું થઈ ગયું આખું ખેતર જ આપણું. આપણે આમાં બધું પાલક વાળા તો પાણી બરોબરનું ભરી ગયું છે. ઘરમાં પાણી કરી ગયું શું? હા, જોઈ રહ્યા છે મિત્રો આપણા વાડીમાં ખેતરમાં કેટલું પાણી ભરી ગયું. બધાના નુકસાન કોણ દે? જો પાણી આખું બધું ખેતરમાં બધું પાલક વાયા તો બધો ડૂબી ગયો છે. જો તમે ભાઈ આવી ગયા છે વરસાદમાં બરોબરનું પાણી. હા, નેરનું પાણી અહીંયા ત્યાં આપણે આગળ જોયું ને અહીં નેરનું પાણી આવ્યું અને ઘરમાં પાણી કરી દઈશું. પાણી પાણી ભરી ગયું અહીં તમે જુઓ જ્યાં જોયો ત્યાં આખું ખેતર ભરી ગયું છે. હેરાન કરે છે તમે કેટલું બધું પાણી ભરી ગયું. આખા ડિંડોલી સુરતમાં અત્યારે હાઈ એલર્ટ જાહેર કરી નાખ્યું છે ને પાણી એટલું બધું વધારે આવી રહ્યું. જ્યાં જુઓ તો સાવચેતી રાખો, ખાલી ફાલતુ બહાર નહીં જવાનું. હાલો આપણે મળીએ આપણો મોબાઈલ પલડે મળીએ પછી હેડો. આપણું આર્યું ખેતર આખું પૂરું પાણીનું ભરી ગયું છે. નેરમાંથી પણ પાણી જબરજસ્ત નીકળે છે. બહુ જ પાણી છે અત્યારે. વરસાદ પડ્યો સારો મારો એટલે બધું પાણી ભરી ગયું. આપણો પાઇપ પણ બધા તણી બહાર આવી ગયા છે. આનું કંઈક સુવિધા કરવી પડશે. કાલે પરમ દિવસે વરસાદ રહી જાય પછી બંને જગ્યા પર જબરજસ્ત એવો વરસાદ પડેલો છે. પાણી બરોબરનું ભરી ગયું છે. અહીંયા પણ જો જ્યાં સુધી જુઓ ત્યાં સુધી પાણી પાણી. જો આખો પાઇપ બહાર નીકળી ગયો આખું પાણી. મારે નેરવાનું બધું મિક્સ એક જ થઈ ગયું. જો ત્યાં એટલું બધું પાણી છે. આમાં ખાલી વરસાદનું જ પાણી ભરાય, બાકી પાણી તો વધારે આપણે આ સાઈડ જ ભરાયું. તમે જોઈએ છે આ છે કાંઈ અમારી વાડીનો સીન. જો અમારા વાડીના બરોબરનું પાણી ભરી ગયું. સુરત ડિંડોલીમાં જબરજસ્ત વરસાદ ને હાઈ એલર્ટ છે અને વરસાદ પાણી બરોબરનું ભરી ગયું છે. તમને દેખાડું જો રોડ પર કંઈક અમારા ખેતર તો બધા જ ભરીને એકદમ ફૂલ થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો જો ખેતર બરોબરનું પાણી ભરી ગયું છે. જો આ પૂરું ખેતર મારું તલાવ થઈ ગયું આર્યું અને પેલું બંને ખેતરમાં જબરજસ્ત એવું પાણી પડી ગયું છે, ભરાઈ ગયું છે. વરસાદ કાલનો બંધ થવાનું નામ નથી લેતો. જ્યાં જોયો તો બસ પાણી જ પાણી. તમે જોઈ રહ્યા છો પાણી જ પાણી છે. રોડ પર એ પાણી પાણી થઈ ગયું છે. આખું જે મારતા બોરિંગ છે ત્યાં સુધીનું પાણી જબરજસ્ત છે. આ સોસાયટી કશિશ બંગલો છે અહીંયા પણ પાણી છે. જ્યાં સુધી જુઓ ત્યાં સુધી બસ પાણી જ પાણી છે. આ એક ખેતર આપણું પૂરું ભરી ગયું છે બરોબરનું. બાજુવાળું પણ ભરી ગયું છે. જુઓ પાણી સારો વરસાદ પડી ગયો. 2 દાડાનો વરસાદ ચાલુ જ છે. પૂરું તલાવની જેમ ભરી ગયું આપણે. અહીંયા તો બરોબરનું પાણી જાય છે. અહીંયા સુધી બધું પાણી જ પાણી છે. અચ્છા જે જાય પૂરું પાણી પાણી. આ રોડ બંધ કરવામાં આવે છે. ત્યાં વરસાદ ચાલી છે બરોબરનું. જ્યાં સુધી જુએ ત્યાં સુધી પાણી પાણી છે બધું. સુરતમાં વરસાદ હાઈ એલર્ટ પર છે અને રોડ પર તમે જોઈ શકો છો ઘણું બધું એવું પાણી ભરાઈ ગયું છે. આખી આપણી વાડીમાં તમે જ્યાં જુઓ ત્યાં બધું પાણી જ પાણી છે. આ બીજું ખેતર છે અમારું, ત્યાં પણ જો પાણી ભરાય છે બરોબરનું. રોડ પર પાણી ભર્યું છે જબરજસ્ત. જોઈ રહ્યા છો પાણી પાણી લીધે. જો આ ખેતર પણ આપણે પાણી બરોબરનું ભરી ગયું. પાઇપ પણ તળી ગયા છે અંદર, ઉપર આવી ગયા છે બધા પાણીની પાઇપ. આપણે અહીંયા આવાસમાં જવાનું ત્યાં પણ પાણી જબરજસ્તનું ભર્યું છે. છેક સુધી પાણી જ પાણી છે. હવે આખો રોડ ભરી ગયો છે ત્યાં સુધી. રોડ પણ ઘણા બધા ખરાબ થઈ ગયા. જો ત્યાં સુધી બધું પાણી જ પાણી ભર્યું. જો આપણે ડિંડોલી શિવકૃપામાં ફરી એકવાર આ પાણી આવી રહ્યું છે. જો 7 તારીખ જેવી ઘટના બને તમને આ વિડીયોમાં બતાવીશ કે 7 તારીખે અમારે કેટલું પાણી આવ્યું હતું. ફરીથી પાણીના પૈસા મળ્યા નથી, આપણું નુકસાની મળ્યું નથી, તો પણ ફરી નુકસાની થવાની તૈયારી જ છે. હવે જોઈએ ગુજરાતને આપણે
અહીંયા સુરતના મેયરને કહીએ કે ભાઈ આ પૈસા મોકલ. બધાને કહીને પૈસા આવ્યો નથી ને ખાલી આ બીજું નુકસાન પણ આવી ગયું છે. જો આ નહેર ભરાઈ ગઈ છે. હવે જોઈએ ખતરો રેડ એલર્ટ તો આપણને આપી દીધું છે કે ભાઈ બહાર નીકળી જાજો. હવે જોઈએ શું થાય છે. જો પાણી નીકળું થઈ ગયું ખાડીમાંથી. આગલી વારે પાણી બરોબરનું ભરી ગયું જોઈ રહ્યા છે નહેરમાં. અમારા શિવ કૃપાનો પહેલી વારનો નજારો તમે જોઈ રહ્યા છો. આખું પાણી ભરી ગયું છે બરોબરનું. हाँ भाई बारिश का पानी इस बार આપણા શિવ કૃપા નગરમાં તમે જોઈ રહ્યા છો જબરજસ્ત એવું પાણી ભરાઈ ગયું છે. આખો રોડ જ્યાં જોયો ત્યાં સુધી પાણી જ પાણી હે. બરોબરનું પાણી આવ્યું છે આજે જોઈ રહ્યા છો જબરજસ્ત સુરતમાં પાણી. અને અમારો ડિંડોલી શિવ કૃપા નગરનો ઇલાકો છે. જોઈ રહ્યા છે આખી ખાડી તો બધી થઈ ગઈ એટલે પાણી જ પાણી હે બરોબરનું. बोलो हे हमारे कमलेश भाई कुछ बोलना चाहते हैं. बोलो भाई कमलेश भाई कैसा अपना शिव कृपा का हाल? ये पण बाजू में रोड पे कितना हाल है अपना शिव कृपा का? होली चलेगा फेंको पानी नहीं रे भागना जा रहे भाई. गाड़ी हम लोग का खराब हो गई पहले ध्यान में आवाने में घर निकाल नहीं देखो कोई बह के आया है. ये देखो शिव कृपा में कोई बह के आया है. पहली बार है हमारे शिव कृपा में ये हाल हुआ है. बराबर 2 दिन से बारिश है. मतलब आज का तो कुछ ज़्यादा ही है बारिश. गाड़ी बधी काढ़ी ली. अला कमलेश से गाड़ी काढ़ ली थी. अला के दीवार थी थिएटर. कमलेश तेरी गाड़ी तो आ गई. कहाँ गया गाड़ी? कहाँ कौन लेती है? नहीं आऊंगा. हम नहा ले महेश. नहा सकते हैं हम नाला नदी. हमने कोई सहारा नहीं देता जो. कालिया भी है. कालिया आ गई है. कालू आ गई है. ये हमारे बाबा के घर में पानी घर गया है. क्या बाबा ये अंती क्या તમારા ઘરમાં કેટલું પાણી ભરી ગયું? આપણા ઘરમાં નહીં. આ ઘરમાં નહીં પેલા સોસાયટી બરોબરનું પાણી ભરી ગયું. એટલે ઓલો મશીન તોડશે ને ગાંઠનું મશીન વંડો તૂટશે. नहीं